प्यारी बहनों, धोरण 11 शास्त्र में त्रीजा प्रकरण मध्यवर्ती स्थिति एम अपने गुणोत्तर मध्य विषय मैं तमने समझ आपी थी। एना थोड़ा दाखला पण भण्या हता। आजे हजू पण गुणोत्तर मध्य की गणतरी आपणे करीशुं। त्यार पछी गुणोत्तर मध्य लाभ अने गैरलाभ एना विषे बात करीशुं अने एनाथी आगळ स्थानीय सरेराशना माप एटले शुं, कया कया मापो स्थानीय सरेराशना छे। तो पहला आपणे गुणोत्तर मध्य एनो एक दाखलो जे आम तो मैं बे अलग अलग टाइपना दाखला तमने गणाव्या छे, थोड़ो अलग छे थोड़ो एटले अने आवी रीते चकासणी करवानो परीक्षा में तमने पूछे छे, एटला माटे मैं आ दाखलो लीधेलो छे। हवे અહીંયા આગળ બે સંખ્યાઓ આપી છે, એમના એક તો સમાંતર મધ્ય અને ગુણોત્તર મધ્ય શોધવાના। હવે ધારો કે એક્સ વન એટલે 9 ગણીએ, બીજું અવલોકન એક્સ ટુ એને 16 ગણીએ। હવે સમાંતર મધ્ય પહેલાં શોધીએ। સમાંતર મધ્ય એક્સ બાર તો સિગ્મા એક્સ અપોન એન, सिग्मा एक्स એટલે x1 વત્તા x2 ભાગ્યા 2, અવલોકન એટલે n કેટલા ગણા છે 2, x1 વત્તા x2 ભાગ્યા n, x1 એટલે 9, x2 એટલે 16, n એટલે 2, 16 વત્તા 9 25 ભાગ્યા 2 એટલે 12.5 થશે। समांतर मध्य x बार 12.5 मिले 25 ने 2 वडे भाग्या। હવે ગુણોત્તર મધ્ય શોધીએ। ગુણોત્તર મધ્ય તો ગુણોત્તર મધ્ય ના આપણે જી કહીએ જે એનો સૂત્ર બંને બે અવલોકનો છે તો બંને અવલોકનોનો ગુણાકારનું n નું મૂળ એટલે વર્ગમૂળ, બે છે એટલે વર્ગમૂળ x1 ગુણ્યા x2। હવે x1 તરીકે 9 અને x2 તરીકે 16, 9 અને 16 નો ગુણાકાર કરીશું તો આવશે 144। 144 નું વર્ગમૂળ તો કેટલું થશે 12, એટલે આપણી પાસે x બાર 9 આવ્યો અને g અરે x x બાર 12.5 આવ્યો, સમાંતર મધ્ય x બાર 12.5 અને જી આવ્યો 12। હવે 12.5 એ 12 કરતા મોટા છે, 12.5 એ 12 કરતા મોટા છે એટલે 12.5 ગ્રેટર ધેન 12.5 ગ્રેટર ધેન 12 એટલે 12.5 કોની કિંમત આવી x બાર ગ્રેટર ધેન 12 કોની કિંમત આવી g ની, એટલે આ રીતે x બાર ગ્રેટર ધેન g એ ચકાસી શકાય। હવે આગળ વાત કરવાની છે ગુણોત્તર મધ્યકના લાભ અને ગેરલાભ। હવે એમાં પહેલા તો એના લાભ વિશે વાત કરીએ, ગુણોત્તર મધ્યકના લાભની વાત કરીએ। ચલો ગુણોત્તર મધ્યકના લાભ, તો ગુણોત્તર મધ્યક એની વ્યાખ્યાની વાત કરીએ તો એની સ્પષ્ટ ચોક્કસ વ્યાખ્યા છે, એટલે શું કહી શકાય ગુણોત્તર મધ્યક એ ચોક્કસ રીતે વ્યાખ્યાયિત થયેલ છે, સ્પષ્ટ એની વ્યાખ્યા છે એટલે ચોક્કસ રીતે વ્યાખ્યાયિત છે। બીજું બધા જ અવલોકનો પર આધારિત છે ગુણોત્તર મધ્યક, એની અંદર આપણે જેટલા અવલોકનો આપ્યા હોય બધાનો આપણે શું કરીએ છીએ ગુણાકાર કરીએ, અને એ અવલોકનોની સંખ્યાના આધારે એનું એટલાનું મૂળ લઈએ છીએ, બે હોય તો વર્ગમૂળ લઈએ, ત્રણ હોય તો ઘનમૂળ। એટલે કહેવાનો શું કે બધા જ અવલોકનો ગુણોત્તર મધ્ય એ બધા જ અવલોકનો ઉપર આધારિત છે। એનાથી આગળ બીજો એનો લાભ જોઈએ તો વિશેષ દૈહિક ક્રિયાઓ માટે ગુણોત્તર મધ્ય એક અનુકૂળ માપ છે, એટલે જુદી જુદી દૈહિક ક્રિયાઓ એના માટે ગુણોત્તર મધ્યકનો ઉપયોગ થાય છે।
એટલે જુદી જુદી દૈહિક ક્રિયાઓ માટે ગુણોત્તર મધ્ય એ સુયોગ્ય માપ તરીકે ગણી શકાય. ત્યાર પછી ગુણોત્તર મધ્યની અંદર કોઈ અવલોકન બહુ મોટું હોય કે કોઈ અવલોકન બહુ નાનું હોય તો એની અસર બહુ થતી નથી. એટલે અતિ મોટા કે અતિ નાના અવલોકનોની અસર આ ગુણોત્તર મધ્યક ઉપર થતી નથી. તો આ બધા એ ગુણોત્તર મધ્યકના લાભ તમારે યાદ રાખવાના છે. ત્યાર પછી ગુણોત્તર મધ્યકના ગેરલાભની વાત કરીએ. ગુણોત્તર મધ્યકના ગેરલાભ, તો ગુણોત્તર મધ્યક એ ફક્ત ને ફક્ત આપણે ધન કિંમતો અવલોકનો આપણા પ્લસમાં એટલે કે ધન ચિહ્નમાં હોય તો ધન અવલોકનો માટે જ ગુણોત્તર મધ્યક શોધી શકાય. એક ગેરલાભ ધન અવલોકનો સિવાય બાકીના અવલોકનો માટે ગુણોત્તર મધ્યક એ શોધી શકાતો નથી. એટલે ધન અવલોકનો હોય તો જ ગુણોત્તર મધ્યક શોધી શકાય. બીજું ગુણોત્તર મધ્યકની ગણતરી અઘરી પડે. ઘણી વખતે કે અવલોકનોની સંખ્યા એવી હોય, બરાબર અવલોકનોની સંખ્યા ઘણી વધારે હોય, મોટી સંખ્યામાં અવલોકનો આપેલા હોય તો એવી પરિસ્થિતિમાં ગુણોત્તર મધ્યકની ગણતરી ખૂબ અઘરી પડે છે. એટલે આ ખાસ એના ગેરલાભ તરીકે આપણે ધ્યાન રાખવાનું છે. તો ગુણોત્તર મધ્યક એ ફક્ત ધન અવલોકનો માટે શોધી શકાય છે. એની ગણતરી કેવી છે? અઘરી. જો અવલોકનોની સંખ્યા વધારે હોય, વધુ પ્રમાણમાં અવલોકનો આપ્યા હોય તો ગુણોત્તર મધ્યકની ગણતરી એ કંટાળાજનક અથવા તો અઘરી બની જાય. એટલે આ એક ખાસ તમારે એ ધ્યાન રાખવાનું છે. હવે આપણે જે એનાથી આગળ વાત કરવાની છે સ્થાનીય સરેરાશના માપ વિશે. હવે આજે વાત કરી, હવે વાત કરીશું સ્થાનીય સરેરાશના માપ. બરાબર ધ્યાન રાખજો, મધ્યસ્થ ચતુર્થકો દશાંશકો શતાંશકો આવા સ્થાનીય સરેરાશના માપો છે. એમાં મધ્યસ્થ વિશે તો તમે પરિચિત છો, નવમા ધોરણથી તમે મધ્યસ્થ વિશે થોડું થોડું ભણતા રહે, અહીંયા થોડુંક એનાથી થોડું વધારે. એટલે મધ્યસ્થ એની ટાઈપમાં જ ચતુર્થકો દશાંશકો ને શતાંશકો, પરંતુ આ બધા શું છે? પ્રકારના સ્થાનીય સરેરાશના માપ. હવે આમાં ક્યારે શોધવા પડે, આ માપની જરૂરિયાત કેમ, એ પણ એક વિચાર આવવો જોઈએ. તો જ્યારે સમાંતર મધ્યકની અંદર મધ્યકમાં આપણે જોતા કે માહિતીના જે અવલોકનો હતા એ સરેરાશની આજુબાજુ સમાન રીતે વિતરિત થયેલા હતા, તો જ્યારે માહિતીના અવલોકનો સમાન રીતે વિતરિત થયેલા ના હોય એટલે સરેરાશની આજુબાજુ માહિતીના અવલોકનો એ સરેરાશની આજુબાજુ સ્પષ્ટ રીતે એટલે સમાન રીતે જે સરેરાશ હોય એ સરેરાશની આજુબાજુ સમાન રીતે વિતરિત થયેલા ના હોય, તેમજ અતિ મોટા અને અતિ નાના અવલોકનો એ માહિતીની અંદર આપેલા હોય, અવલોકનો સરેરાશની આસપાસ સમાન રીતે વહેંચાયેલા ના હોય, વિતરિત થયેલા ના હોય, વેચેલા ના હોય, અને માહિતીની અંદર અતિ મોટા અને અતિ નાના અવલોકનો આપેલા હોય, તો એવી પરિસ્થિતિમાં આપણે આવા મધ્યસ્થ જેવા સ્થાનીય સરેરાશના માપ એની ગણતરી કરવી પડે. હવે એને સ્થાનીય સરેરાશના માપ કેમ કહેવામાં આવે? આ જે માપો મેં લખ્યા છે એનો કેમ? તો સ્થાનીય સરેરાશના માપ એના વિશે વાત કરી, તો જે સ્થાનીય સરેરાશના માપ છે એ માપ તમારે તો જે કંઈ તમને અવલોકનો આપેલા હોય છે કે ચલ, એ ચલની કિંમતોને તમે એમને ક્રમ અનુસાર ગોઠવો. ક્રમ અનુસાર એટલે કાં તો ચડતા ક્રમમાં કાં તો ઉતરતા ક્રમમાં. એટલે
જળની કિંમતોને એના ક્રમ અનુસાર એટલે કે ચડતા ક્રમ કાતો ઉતરતા ક્રમમાં ગોઠવીએ અને કોઈ ચોક્કસ સ્થાન પરના અવલોકન કોઈ ચોક્કસ સ્થાન પર આવતું અવલોકનનો ઉપયોગ કરી અને આપણે મધ્યસ્થ ચતુર્થકો દશાંશકો અને શતાંશકોની ગણતરી કરીએ એટલે આ માપોને સ્થાનીય સરેરાશના માપ તરીકે ઓળખાય છે કારણ ચોક્કસ સ્થાન એટલે આ જે ચલ આપેલા હોય તમને અવલોકનો આપેલા હોય માહિતીના ચલ કે અવલોકન એને તમે ચોક્કસ ક્રમમાં કાં તો ચડતો કે ઉતરતો ક્રમમાં ગોઠવો અને ક્રમમાં ગોઠવી અને કોઈ ચોક્કસ સ્થાન અહીંયા મધ્ય આવશે તો મધ્યમાં રહેલું સ્થાન પછી આમાં ચાર ભાગ કરતા સ્થાનો આવશે આ દશાંશકોમાં દસ ભાગ કરતા સ્થાનો આવશે આમાં સો ભાગ કરતા સ્થાનો આવશે એટલે આ ચોક્કસ સ્થાન પર રહેલા અવલોકનનો ઉપયોગ કરી અને મધ્યસ્થ ચતુર્ભકો દશાંશકો અને શતાંશકો એ શોધવામાં આવે એટલે આ માપોને સ્થાનીય સરેરાશના માપ તરીકે ઓળખવામાં આવે હવે આપણે જે સ્થાનીય સરેરાશના માપ વિશે વાત કરવાની છે એમાં પહેલી વાત છે મધ્યસ્થ મધ્યના સ્થાન પર રહેલું અવલોકન જો એનું નામ શું છે મધ્યસ્થ અંગ્રેજીમાં એનું મીડિયન કહીએ છીએ એમની BIAN મીડિયન મધ્યસ્થ મધ્ય વત્તા સ્થાન મધ્યમાં રહેલું સ્થાન ગુજરાતીની રીતે વિચારીએ મધ્યસ્થ મધ્યમાં જે સ્થાન ધરાવે છે એ એટલે તમને જે અવલોકનો આપેલા છે એ બધા અવલોકનો એને તમે ચોક્કસ ક્રમમાં એટલે કે કાં તો ચડતા ક્રમમાં કાં તો ઉતરતા ક્રમમાં ગોઠવો અને મધ્યના સ્થાન પર રહેલું જે અવલોકન હોય એને આપણે શું કહીએ છીએ માહિતીનો મધ્ય જો એના નામ ઉપરથી એનો અર્થ ખ્યાલ આવી જાય મધ્યસ્થ એટલે મધ્યમાં સ્થાન ધરાવતું અવલોકન ટૂંકમાં યાદ રાખવું હોય તો પણ એ એવા અવલોકન તમને ધારો કે કોઈ સંખ્યાઓ આપેલી હોય 11, 13, 9, 12, 14, 15 તો આમાં મધ્યમાં એવું નહીં જોવા આ અવલોકન એને તમારે ચોક્કસ ક્રમમાં ગોઠવવા પડે એટલે ચડતા ક્રમમાં ગોઠવવી તો ચડતા ક્રમમાં ગોઠવવા હોય તો પહેલા સૌથી નાનું અવલોકન 9 ત્યારથી 10 એનાથી મોટું 11 એનાથી મોટું 12 એનાથી મોટું 13, 14, 15 આવી રીતે ચોક્કસ ક્રમમાં ગોઠવવા પડે અને મધ્યમાં રહેલું અવલોકન તો મધ્યમાં તમે જો આ છેડાથી એક એક સ્થાન કાઢ્યું આ બીજું સ્થાન કાઢ્યું તો આ ત્રીજું તો મધ્યમાં કયું રહ્યું 12 દેખો આ અવલોકન તમે ક્રમમાં ગોઠવ્યા તો દેખીતી રીતે તમને ખ્યાલ આવી જાય કે 12 આ તો 1 થી 5 સુધીની સંખ્યાઓ હોય 1, 2, 3, 4, 5 તો મધ્યમાં રહેલું અવલોકન કયું તો તરત જ દેખીને કહી શકો 3 એટલે માહિતીના અવલોકન જોતાની સાથે મધ્યમાં સ્થાન ધરાવતું અવલોકન તમે એટલે કે નિરીક્ષણ હેઠળ આ અવલોકન આપણે પ્રાપ્ત કરી શકીએ આ એક એનો સારી બાબત કહેવાય એટલે આગળ વાત કરીશું આપણે મધ્યસ્થના લાભ અને ગેરલાભ એ વખતે આ બાબત આવશે એટલે જોતા જ નિરીક્ષણ હેઠળ આ માપ મળી જાય એટલે મધ્યમાં સ્થાન ધરાવતું અવલોકન મેળવવું હોય તો માહિતીના
चौक्स क्रम में अवलोकन ने चौक्स क्रम में गोठवी और मध्य में रहेलू अवलोकन एने मध्य में स्थान धरावत अवलोकन एना शू कही मध्यस्थ एटले अर्थ विषय तमारे लखू हो तो आ रीते लखाय माहितीना अवलोकनोने चढ़ता के उतरता क्रम में गोठवता मध्य में रहेला अवलोकन ने अथवा तो मध्य में स्थान धरावता अवलोकन ने माहितीनो मध्यस्थ तरीके कहेवाय एने अंग्रेजी में मीडियम कहे छे एटले एनो संकेत एम मीडियम मध्यस्थ माटे एम अने एनु सूत्र एम बराबर एन प्लस वन अपॉन टू मा अवलोकन की किंमत एटले मध्य में आ सूत्र छे धारो के अपनी पास आ माहिती छे आ माहिती एना अवलोकनो आ कुल माहिती एटले 100% थई मध्यमा स्थान धरावतु एटले अहीं मध्यमा एटले माहिती बे भागमां वेची जाय 50% भाग कहेवाय अने 50% आ भाग कहेवाय तो 50% अवलोकनो केवा छे मध्यस्थ करता ओछा छे अने 50% अवलोकनो ए मध्यस्थनी किंमत करता वधारे छे एटले मध्यस्थ ए एवुं माप छे जे माहितीना बे सरखा भाग करे छे माहितीना शुं करे छे बे सरखा भाग करे आपणी आ माहिती एक रेखामां ने 100% रूपे माहिती जे छे 100% मां लई लीधी એના બે સરખા ભાગ કરે મધ્યમાં સ્થાન ધરાવતું મધ્યમાં મધ્ય બિંદુ અગાઉ તમે ભણેલા છો એટલે એવું નહીં કે અહીંયા જ હોય મધ્યમાં જ એટલે 100%ના 100% આપણી માહિતી છે એના બે ભાગ પડી ગયા 50% 50% કોના લીધે મધ્યસ્થના લીધે એટલે 50% અવલોકનો મધ્યસ્થથી ઓછા હોય છે અને 50% અવલોકનો મધ્યસ્થ સ્થાનિક સરેરાશના માપ કયા કયા છે એના અર્થ इससे तैयार कर दो थैंक यू।